આપણે કેટલે કાપું જાવ છે હવે હાલો ને એમ કહેશે કાપી લઈ એ રેખલી પણ તે તા છોડીને કા હારે લીધી આપણે બર્તન કાપશું કાને હારે રખડાવશું એલી રૂપારી એ તને ખબર છે કે માર હાવ કેટલા ભૂંડા છે આ મારા છોકરા રાખતા ઇન બર પડે ને માર જેઠાણીના રાખે બોલ મને કેટલી દાજ છડતી છે એની ઉપર એ લીધી હોય તો ભલે લીધી હોય પણ આ જનાવરની બહુ વી આ છોકરીની ધ્યાન રાખજે એ હું માર સોડીની ધ્યાન રાખી તમે તમારું કામ કરજો માર સોડી આ બોરા ખાશે અને હું થોડાક લાકડા કાપી લઈશ એ હાલો ખાય ખાયલી ઉતાવે રાખજો હો થોડીક બર્તન લેવાની અરે આયા કને તો અસલ મજાના બર્તન છે એ બટા આપણે આયા જ બર્તન કાપી એ રૂપારી એ તમે આ બાજુ વઈ જાવ સાણા વીણવા અને હું માર સોડી આયા કને બર્તન કાપી આ બોડીએ માર સોડી બોરા ખાશે એ રેખલી તમે હે ને કાયગા બર્તન લેવાનું ઉતાવળ રાખજો આ ખડીમાં તો મોટા મોટા જનાવર છે હાંજે માં ઘરવાળા આયલા ને તો એમ કહેતા હતા ખડીમાં તો સામે મોટું જનાવર હતું એ તમે તો હા બીકરના પેટની હો બીવો છો ન કર્યું એ તમે જાવ કાયકા સાણા વીણી લો ને હું માર સોડી આઈ હે અમને તો બીક ન લાગતી એ રેખલી આ રૂપાણીની વાત સાચી છે માર દાદી કહેતા હતા કે આ ખડીમાં હે ને મોટા મોટા જનાવર છે અને તું ઉતાવળ રાખજે નકર તને મેકીને વઈ જઈશું લે આમ તો જો આ યાર ને બીવરાવા મંડી એ આલી બાપા હો એ તમે સાણા વીણશો ને તા તો હું અમથી બર્તન લઈ લઈશ એ હા હવે ખોટી હવે લાયરું નથી પાડી હાલે રૂપારી એ બટા તું આઈ પા ઉભી રે અને હું આ બર્તન કાઢ લઉં યા કાંટા લાગશે માં દીકો એ આમ હેલા દે એ આયા ઉભી રી જાવ પછી તને હે ને અસલ મજાના અમે પાકા બોરા લઈ દઈશ જો આયા કાંટા હોય ભોંઠિયા હોય હું થોડા કાયકા બર્તન કાપી લઉં પછી આપણે બે માં દીકરી વિયો જાશું મમ્મી મારે બોરા ખાવા પહેલા જાવું એ હા મારી ઢીંગલી હું પેલા થોડાક બર્તન કાપી લઉં ને પછી તને અસલ બોરા લઈ આવી દઉં એ બટા એ તું આને ઊભી રહી અહીંયા અસલ ઊભું રહે એવું છે હવે હું એકાદી કોરી આઈન કરથી કાપી લઉં એટલે આપણે આટલા બર્તન થઈ જાય હો મેં દીકો આઈને ઊભી રહી જાવ હું અહીંયા સામે જ બર્તન કાપું હું હો અહીંયા કાંટા છે નકર તું રખડ કરીશ તો કાંટા લાગશે મમ્મી તો લાકડા કાપી ગયા હું આમ બોરા ખાવા હોય છું આ રેખલી રહી મને કેવામાં લઈને આવી આ ખડીમાં તને બીક એવી લાગે છે કોઈ મારું નો માની અરે બાપ રે આ કયું જનાવર કેવું છે આમ તો જો આ જનાવર કેવું છે ઓય બાપા રે આ કાળી આ હે કેટલા બધા ગોળના ગુણ છે આ હે કેવા મીઠા હે પોદરા અને સાના દેશ તેલ લેવા પછી વીણતું અત્યારે પેલા ધડાક ગોળના ગુણ ખાઈ લો એ કાળી તને કઈ ખબર હું પોદરા વીણતી હતી ત્યાંથી કેવડું મોટું જનાવર જો હારું કે હું શેટી હતી નકતો મને જોતી નાખે મને બહુ બીક લાગે તું તો હાવ બીક આનો લાગી રે કે હાલ મને બતાય કેટલી બીકન હો તું હાવ હવે થોડાક બર્તન કાપીશ ને બટા એટલે આપણે ભારી થઈ જશે દીસુ આ સોડી હા હોય છે દીસુ અરે માં સોડી ક્યાં છે દીસુ બટા અમાર સોડી ક્યાં હોય છે એ સોડી હે દીસુ માં સોડી ક્યાં હોય છે હું ક્યાં ગોતી છે એટલામાં છે દેખાતી નથી એ દીસુ બટા દીસુ બટા માર સોડીને બધી ગોતી શાય નો સડી માર સોડી શાય છે હે રેખલી હું છું તે અમને હાથ કર્યો એ રેખલી
તને કાંઈ ખબર હે એ માર પડકે હું સાડા પડતી હતી કેવડું મોટું જનાવર આવ્યું તમ બે તાર પાસે વી આવ્યું રૂપારી માર દેસોડે નથી જાય ઝડતી એ રેખલી માર પડકે તે નીકળ્યું તું ઈ જનાવર તા સોડે ન ખાઈ ગયું ને એ હા ઓ રૂપારી અને હા ઓ રેખડી તારી છોડીને મને એવું લાગે હે ઓલું જનાવર જ ખાઈ ગયું છે. ના મુઈ હારું બોલો મારી એક જ છોડી અમાર ઘરવાળો મન મારી ધોઈ નાખશે માર છોડી નહીં જડે ના માર છોડીને જનાવર ન ખાઈ ગયું હોય હું યાદ મૂકીને જઈ હજી ને આટલા બર્તન કાપ્યા તા ઈ શેક વાય છે એ રેખલી રોમા એ રેખલી તો રોયા નહીં મેર પડે તું ને કારી બે ગોતો તો હું 4-5 જણા ગામમાં બોલાઈ આવું હારું પાડી તું ઘરે કાજા બધાને હાથ પાડી માર ઘરવાળા ન કહેતી હો માર ઘરવાળાને ખબર પડશે ને તો મને મારશે એ મને કહેતા હતા ઘરે મૂકીને જાય છે મને એમ તો મારી છોડી બોલે ગઈ એ રેખલી સાની રેજે હાલ આપણે આમ ગોતવા જાય. હા યા બટા રૂપારાઓ કી બાજુ એ નાનકી દાદા આંખા એ આ બાજુ મેં બધાયને ના પાડી છે આખા ગામને કે ખડીમાં કોઈ જાતાય નહીં એ મોટા મોટા જનાવર આયા છે અહીંયા નો બળતણ વીણવા જવાય કોઈ દી. એલા પણ તમને ખબર ના પડે કે અહીંયા જનાવર રહે તો દૂટી દાયું થઈને છોકરા લઈને અવાય જ નહીં એટલે મારી માં હું લઈને ના આવી રેખલી આયા લઈને આવી છે એ આવી છો તું લઈને પછી જીબડો કેવો કરે છે એ છોડ્યું હવે તમે લવારો મૂકો ને બાજવાનું એ ક્યાં છે રૂપાળા બાબુ દેખાડો. એમ આગળ હી હાલો એ હાલે એમ થાય આ છોડીને બુટલા નો ઉપાડી જાવ થારું આ ભાઈને ગેસનો બાટલો લઈ લીધો તોય સાણા વીણવા. એલા સરપંચ એ કી બાજુ છે હવે તો હવે આ સ્પ્રી એની બધા એ દીવોમાં ભાગોમાં એ ઈ તો જો કાંઈક ફળ ખાય છે આ બધું છાનામાં આવી આવો કાંઈ દેકારો એ કઈ હલતાય નહીં. હા મેરી દીસુ દીસુ એ દીસુ પપ્પા આવી ગયા બેટા. એ સરપંચ એ છોડી જઈ હે એ હાલો હાલો એ છોડી માં દીકો. છોડી દો. એ બેટા તાર મમ્મી ક્યાં હે હે અરે હા શું કરવું સરપંચ. આમ તો જો છોડી કેટલી બીવી જેલી છે સરપંચ એની માને શા મૂકીને વળી છે કે શી ખબર. અરે એ આ બિચારી ખડીમાં છાય ભૂલી પડતી છે અને રેખા ક્યાં હોય રામ જાણે. એ હા નાનજી દાદા રેખલી બિચારી ગોતીને ગાંડી થઈ જાય છે એ હાથ તો પાડો એટલે આવે રેખલી જેવી છે કોઈ આવા માવાય ભલે એને દીપડા ખાઈ જાતે ભલે ખોવાઈ જાતી આપણે બધા હાલો ઘરે. એ બાલુ વાવ એ તમને બોલવાની ભાન છે કે નહીં. એ બિચારી રેખલીને એવી કાંઈક શોખ ન હોય આયા ખડીમાં છોડીને એકલી મૂકીને જવાનો. એ સરપંચ એ શું કરવું હવે મારી વહુનું. મેં એને આ છોડીને લઈને છે રખડવા ન થાય ને એ હાટું ગેસના 2 બાટલા લઈ દીધા. એક ખૂટે ને તાકી બીજો પુરાય એવું લ્યો. પણ તો આને લાકડા વીણવાનો શું એટલો બધો શોખ છે. હાલો આ ખડીમાંથી આપણે કયો કા બહાર નીકળો. જનાવરનો પાર નથી આમાં મોટા મોટા. એ હાસુ હવે તાનો ઘરે જઈને વારો સડાવો હે. હે સોડી એ રેખા નાનજી દાદાની એ દેરા એ નાનજી
કાકી દાદા ઉભા રહો ને આય હાય લે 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 એ સગના આમથી આયા છે. એ પેલા માં છોડી ક્યાં હતી એ છોડીને તું હાલે અને ઊભી રહે તો એ પણ પેલા મારો હાથ કરા શું તારું હાંભરે એ પણ હું આ છોડીને આયા કડીમાં લાવી હતી મેં કીધી બોરા ખાય નું અહીંયા જઈનતા તો ઈ જ જગ હોય છે મારો વાગ નથી તારી શું વાત સાંભળે હમણાં છોડીને ખોઈ નાખ્યા તા બોલો એ સગના હવે તું રેખાઓને મારમાં એ તારી દીકરી જડી જાય ને એ ઘણું કહેવાય. અને તમે બધું બયું કાન ખોલીને સાંભળી રહ્યો આખા ગામનું. હવે પછી ખડીમાં જો બળતણ કાપવા આવ્યું છે ને તો મારા જેવો કોઈ ભૂંડો નથી. આ ખડીમાં જંગલી જનાવર રે, પ્રાણી રે, એ તમે આવીને એને હળી કરો, ઘાણી કરો તો બિચારા જનાવર ક્યાં જાય? એટલે કોઈને ન થવાનું અહીંયા સમજી જા ને. એ સરપંચ એ મારી જ ભૂલ થઈ જાય આવડીઓની ના પાડતી તોય હું આયા લઈને આવી મને નથી ખબર હવેથી આયા હું કોઈ દી બર્તન વીણવા સાડા વીણવા નહીં આવું તારો વાંક જ ન હોય આ કાળીની જ્યાંથી તું બેનપણી થઈ હોય ને ત્યાંથી મારા ઘરની તો ઘાણી થઈ ગઈ છે આજથી કાળીની બેનપણી ન રહેતી ને તને એવું મારી છું એ મારું નામું શ્યાતીન દિયો હો તમે ઈ જ રેખલી તમને બાઈને લાવી હતી પૂછો લે રૂપાળીને હાલો બટા હાલો એ મૂંગી મેર તોતડી એ તું જ્યારે આવે તે તું આઈન કોઈ ખડીમાં હાલી આવે હું તને કાયમ ભાળું છું. હાલો હાલો આમ એ કોક દીક મોટું જનાવર આપડી જુ ને તો બાપા પડી રહે અહીંયા